નમસ્કાર. આગળના લેક્ચરમાં આપણે બીટી કપાસ કઈ રીતે તૈયાર કરાયેલ છે તેની ચર્ચા કરેલી હતી, જેની અંદર મુખ્યત્વે બેસિલસ થુરેન્જિયન્સિસ નામના જે બેક્ટેરિયા છે, આ બેક્ટેરિયામાંથી જનીન છે અલગીકૃત કરી અને કપાસ જેવી વનસ્પતિઓની અંદર દાખલ કરવામાં આવતું હોય છે. એ બેસિલસ થુરેન્જિયન્સિસનું જે જનીન છે એ ચોક્કસ પ્રકારના સ્ફટિકમય પ્રોટીનોનું નિર્માણ કરે છે, કે જે એક પ્રકારનું વિષ છે, કીટનાશક પ્રોટીન છે. આ કીટનાશક જે પ્રોટીન છે એ પ્રોટીનને ક્રાય પ્રોટીન તરીકે ઓળખવામાં આવે છે. આપણે યાદ રાખશું, બેસિલસ થુરેન્જિયન્સિસ જે બેક્ટેરિયા છે એમના દ્વારા ઉત્પન્ન થતું જે બીટી વિષ છે, આ વિષને ક્રાય પ્રોટીન તરીકે ઓળખવામાં આવતું હોય છે. એ ક્રાય પ્રોટીન જે છે એ, અથવા તો એને ક્રિસ્ટલ પ્રોટીન તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્રિસ્ટલ એટલે સ્ફટિકમય, અને એ ઉત્પન્ન કરતું જે જનીન છે બેસિલસ થુરેન્જિયન્સિસની અંદર, એ જનીનને ક્રાય જનીન તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે બેસિલસ થુરેન્જિયન્સિસની અંદર ક્રાય જનીન છે. આ ક્રાય જનીન દ્વારા ક્રિસ્ટલ પ્રોટીનનું નિર્માણ થાય છે, સ્ફટિકમય પ્રોટીન, કે જે એક પ્રકારનું વિષ છે, કીટનાશક પ્રોટીન છે. આવી આપણે ચર્ચાઓ કરેલી હતી. તો એના વિશે થોડું આગળ વધારે આપણે ચર્ચા કરી તો અત્યારે હાલ વર્તમાન સમયમાં આ જે વિશિષ્ટ બીટી વિષકારક જે જનીન છે, કે જે બેસિલસ થુરેન્જિયન્સિસમાંથી મેળવવામાં આવે છે અને કપાસ જેવી ઘણી પાક વનસ્પતિઓની અંદર અત્યારે હાલથી દાખલ કરાઈ ચૂક્યું છે, અને એના આધારે બીટી પાકો છે તૈયાર કરવામાં આવેલા છે. આજે બીટી વિષકારક જે જનીન છે, જેનું નામ આપણે ક્રાય જનીન એવું આપેલું છે, તો આ ક્રાય જનીન દ્વારા ઉત્પન્ન થતું જે વિષ છે, મતલબ ક્રાય પ્રોટીન અથવા તો ક્રિસ્ટલ પ્રોટીન અથવા બીટી વિષ, એ જમીનની પસંદગી ઉપર પણ આધાર રાખે, પાક ઉપર પણ આધાર રાખે, અને નિર્ધારિત કીટકો ઉપર પણ એનો આધાર હોય છે. એટલે કે દરેક ક્રાય જનીન દ્વારા ઉત્પન્ન થતું બીટી વિષ છે એ બધા કીટકોનો નાશ કરી શકતું નથી. ચોક્કસ પ્રકારના કીટકો ઉપર જ એની અસર થતી હોય છે. એટલે એ બાબતને આપણે ખાસ ધ્યાનમાં લેશું કે જે બીટી વિષકારક છે, તો એ જનીનની પસંદગી છે એ પાક અને નિર્ધારિત કીટકો ઉપર રહેલી હોય છે. જનીનની પસંદગી કોના ઉપર આધાર રાખે છે? તો કે કયા પ્રકારનો પાક છે અને કેવા પ્રકારના કીટકો છે, કે નિર્ધારિત કીટકો પર આધારિત છે. એટલે આજે બેસિલસ થુરેન્જિયન્સિસમાંથી આપણે જે જનીન પ્રાપ્ત કરીએ છીએ, તો એ જનીન કોઈ વનસ્પતિની અંદર આપણે દાખલ કરાવવું છે તો આડેધડ બધી જ વનસ્પતિઓમાં એ દાખલ કરાવીને લાગુ પડતું નથી. તો ચોક્કસ પાકમાં જ એ જનીનને આપણે સક્રિય રીતે પ્રભાવી કરી શકીએ છીએ, અને સાથે સાથે
એ પાકને નુકસાન કરતા જે કીટકો હોય તો એ કીટકો ઉપર પણ એનો આધાર હોય છે, કારણ કે દરેક કીટકોનો નાશ આ પ્રોટીનથી થતો નથી. મોટાભાગના બીટી-20 ચોક્કસ કીટક જૂથનો જ નાશ કરે છે, જે અગાઉ આપણે નામ આવી ગયા છે બીટી કપાસ વખતે: લેપિડોપ્ટેરા, ઓર્થોપ્ટેરા, કોલિયોપ્ટેરા, ડિપ્ટેરન. તો આવા જે બધા કીટક જૂથ છે એમનો નાશ કરવા માટે ખાસ આ વેસ્ટ છે એ ઉપયોગી સાબિત થતું હોય છે. અન્ય કીટકો માટે છે એ અન્ય કોઈ બેક્ટેરિયામાંથી પ્રાપ્ત કરાયેલા જનીનો હશે, પણ વધારે પડતું ફેમસ છે એ આ બીટી-20 છે. તો આગળ આપણે વાત કરીએ તો વેસ્ટ કે જે Crystal-1AC ટેક્સ્ટબુકની અંદર તમે ખાસ જોજો, પેજ નંબર 209 ઉપર જે આપણે ચર્ચા કરી છે એ બીટી કપાસનો જે બીજો પેરેગ્રાફ છે, તો એની અંદર એક આવું નામ આપેલું છે, CRY પછી IAC. આ Crystal-1AC આ રોમન અંકમાં 1 બતાવે છે. CRY એ ક્રાય, બરોબર, ક્રિસ્ટલ એના માટે શબ્દ લીધો છે. AC એ કોડ છે, કેપિટલ A અને સ્મોલ c. જેમ કોઈ પણ વસ્તુ હોય તો એની જે સિરીઝ હોય આપણે સારી રીતે સમજવું હોય તો જે વાહન હોય, વ્હીકલ, એની જે નંબર પ્લેટ હોય તો મોરબી માટેનો કોડ શું છે? GJ36. GJ36 પછી A B C F આવા કોડ હોય છે, સિરીઝ જેને કહેવાય. તો એ ABCD F એ આખી ABCD ની સિરીઝ પૂરી થાય એટલે નવી સિરીઝ ચાલુ થાય AA, AB, AC, AD. એવી રીતના A પૂરી થશે એટલે BA, BB, BC. તો એક કોડ આપવામાં આવે છે. તો એવી જ રીતના અહીં પણ જનીનોનું નામ આપવા માટે એવા કોડ આપેલા છે. તો અહીં જે મેં લખ્યું છે Cry-1AC, આ એક જનીનનું નામ છે. તો આ જે જનીન છે એ જનીન દ્વારા સંકેતન પામે છે તેને ક્રાય પ્રોટીન કહે છે. જનીન દ્વારા સંકેતન પામતું પ્રોટીન, જેનું નામ આપ્યું છે ક્રાય પ્રોટીન, જે અગાઉ પણ આપણે કીધું છે. તો આ ક્રાય પ્રોટીનનું નિર્માણ કયા જનીન દ્વારા થાય છે? Cry-1AC. આ Cry-1AC નામનું જે જનીન છે આ જનીન દ્વારા ક્રાય પ્રોટીન છે એ નિર્માણ પામતું હોય છે. અને તે પણ ઘણા બધા પ્રકારના હોય છે, એટલે કે જનીનો પણ અલગ અલગ પ્રકારના હોય છે. ઉદાહરણ તરીકે જે પ્રોટીન એ જનીન Cry-1AC અને Cry-2AB દ્વારા સંકેતન પામેલ હોય છે તે કપાસ, જેમ કે આ જે ક્રાય પ્રોટીન છે તો એ ખાસ કરીને લેપિડોપ્ટેરા, ડિપ્ટેરન આ બધાનો નાશ કરી શકવા માટે સક્ષમ છે. એવી જ રીતના બીજા બે જનીન, એક તો Cry-1AC અને Cry-2AB, આ પણ શું છે? બંને જનીનો છે. આ બંને જનીનોની સંયુક્ત અસર હેઠળ જે પ્રોટીન સર્જાય છે એ પણ એક બીટી-20 જ છે. કોમન નામ આપણે બધાનું બીટી-20 આપી શકશું. તો આ બંને જનીન દ્વારા સંકેતન પામતું જે પ્રોટીન હશે એ પ્રોટીન કોનો નાશ કરવા માટે વપરાય છે? તો કે કપાસની અંદર જે બોલવર્મ, એટલે કે જે ખાસ ઈયળો હોય, આ ઈયળોને નિયંત્રિત કરવા માટે આમના દ્વારા ઉત્પન્ન થતા પ્રોટીનનો ઉપયોગ થતો હોય છે. જનીન દ્વારા
સંકેતન પામતું પ્રોટીન ક્યાં વપરાય છે? તો કે કપાસની બોલવર્મ નો નાશ કરવો. જોજો એ પેરેગ્રાફમાં એમસીક્યુ માટે આ બાબતોને ખાસ ધ્યાનમાં લેજો. ક્રાય 1AC આ જનીનનું નામ છે. આ જનીન દ્વારા સંકેતન પામતું જે પ્રોટીન છે એનું નામ શું આપ્યું? ક્રાય પ્રોટીન, જે ખાસ કરીને બીટી કપાસમાં જે સર્જાય છે એ. પછી ક્રાય 1AC એટલે કે આ પ્રોટીન અને આ એક જનીન અને બીજું જનીન ક્રાય 2AB આ બંને જનીનની સંયુક્ત અસર હેઠળ નિર્માણ પામતું જે પ્રોટીન હશે એને પણ આપણે સામાન્ય રીતે ક્રાય પ્રોટીન જ કહી શકીએ અથવા તો બીટી બેઝ. એનો ઉપયોગ ક્યાં થાય છે? કપાસની બોલવર્મનો નાશ કરવા, એટલે કે જે ઈયળો છે એ બધા. અને ખાલી એકલું ક્રાય 1AB હશે. અહીંયા જોજો ક્રાય 2AB છે. એક ત્રીજું જનીનનું નામ પણ છે ક્રાય 1AB. આ જે જનીન છે તો એ જનીન કોર્ન બોરર એટલે કે મકાઈમાં છિદ્રો પાડતી જે ઉપદ્રવી જીવાત છે એને નિયંત્રિત કરવા માટે ઉપયોગી છે. ક્રાય 1AB જનીન કોર્ન બોરરને નિયંત્રિત કરતું પ્રોટીન સર્જે છે. અહીં જે મેં લખ્યું છે એ રીતે તમે મગજમાં બેસાડો. ટેક્સ્ટ બુક ની અંદર કદાચ તમે લાઈન વાંચશો તો વ્યવસ્થિત કદાચ મગજમાં નહીં બેસે. તો ફરીથી એક વખત રિપીટ કરી લઈએ કે જનીનની પસંદગી કઈ રીતે થતી હોય? તો કે કયા પ્રકારનો પાક છે, કેવો એ પાક છે, આ પાકની અંદર નુકસાન કરતી જીવાતો કયા પ્રકારની છે, એટલે કે કીટકો કયા પ્રકારના છે, એના આધારે કોઈ પણ જનીનની પસંદગી કરવામાં આવતી હોય છે એ પાકને બચાવવા માટે. તો એના ઉદાહરણો આપ્યા, જેમ કે ક્રાય 1AC જનીન છે તો આ જનીન દ્વારા સંકેતન પામતું જે પ્રોટીન છે એનું સામાન્ય નામ આપણે શું આપ્યું? ક્રાય પ્રોટીન, જે લેપિડોપ્ટેરા, ઓર્થોપ્ટેરા, ડિપ્ટેરન જેવા કીટકોના જૂથનો નાશ કરવા માટે વપરાય છે. પછી બીજું કીધું ક્રાય 1AC અને ક્રાય 2AB આ બંને જનીનની સંયુક્ત અસર હેઠળ જે પ્રોટીન સર્જાય છે એ પ્રોટીનનો ઉપયોગ કપાસની બોલવર્મ જે ઈયળો છે એ ઈયળોનો નાશ કરવા માટે વપરાય છે. ત્રીજું કીધું ક્રાય 1AB આ જે જનીન છે એ કોર્ન બોરર આ જે કીટક છે કે જે મકાઈની અંદર છિદ્રો ઉત્પન્ન કરે છે, મકાઈના પર્ણો, એટલે કે મકાઈના પર્ણોને નુકસાન કરતી જે જીવાત છે એ જીવાતનો નાશ કરવા માટે આ જનીનનો ઉપયોગ છે મકાઈની અંદર થતો હોય છે. એટલે અહીંયા ત્રણ જનીનના નામ આવ્યા, એક ક્રાય 1AC, ક્રાય 2AB અને ક્રાય 1AB. એટલે ત્રણેયનું જે નામ અને કામ છે એ વ્યવસ્થિત આપણે એમસીક્યુ માટે યાદ રાખી લેશું. ચાલો, તો આ વાત થઈ જે જીવતનાશક રસાયણો ઉપરની જે નિર્ભરતા છે એ ઘટાડવા માટે રોગ પ્રતિકારક વનસ્પતિઓ કઈ રીતે બનાવવામાં આવે છે, એનો કઈ રીતે ફાયદો થાય છે એ આપણે બીટી કપાસના ઉદાહરણ દ્વારા જોયું. હવે પછીનો જે મુદ્દો છે એ છે પેસ્ટ પ્રતિકારક વનસ્પતિઓ. એટલે આના સંદર્ભમાં છે પણ એક અલગ પદ્ધતિથી પણ આવી વનસ્પતિઓ છે તૈયાર કરી શકાય છે. તો એના વિશે આગળ આપણે ચર્ચા કરીએ.